આમાં કન્વેર હાલે, અહીંથી માંડવું ઓરે અહીંથી માંડવું ઉપર જાય, ત્યાં સાયલા ભરાય, સાયલા ભરાવીને પછી ઉનકો ફોડમાં આવી જાય માંડવી, અહીં સીધી ગાડી લાગી જાય ને સાયલા ભરે મગફળીને સાયલા ભરાઈ જાય એટલે ઉનકો પર ફોડમાં જાય. ઓલી મગફળી વા માથે ફોલમાં જાય બરાબર, ફોલમાંથી આ ફોલાય અને આ પટ્ટા ઉપર દાણા આવે, આ દાણા પાછા અનુકો કન્વેરમાં જાય સાયલામાં. બીજું આ પેલી કોઈ આવો હતી હજી તેલનું બધું છે એ બાજુ, આ ઉપર ફોલમાં જાય ત્યાંથી પછી આ ઉપર ફોલમાંથી ફોલાય અને અહીંયા પટ્ટા ઉપર દાણા આવે. મગફળી આમાં આવે, મગફળી છે ને આમાં આવે, આ ચેનમાં મગફળી આગળ છે, ત્યાંથી ખાધો રહ્યો ત્યાંથી ઉપર જાય ફોલમાં, આમાં પાછી આપણે જોયું ને એ મગફળી અહીંયા આવે, અહીંથી ઉપર વાં જાય. જો આ પટ્ટામાં દાણા આવે હે, ઓલા દાણા જોઈએ ને આપણે એ આ સાયલામાં ભરાય, આમાં અંદર આવે જો આ દાણા ભર્યા, આને સાયલો કહેવાય. જો માથે જો ઓલો ફોલ હાલે, આ ટીવીમાં જો ઓલો ફોલ હાલે, મગફળીમાંથી દાણા નીકળે ફોલ જો હાલે ઉપર, એ આમાં આવે. બે સાયલા દાણા એક જ ચાલુ છે ને ત્યાં, હા ભરાય છે એટલે ઉનકોનો ભરાય. અચ્છા એવું? હા, આથી દાણા બીજા આમાં અહીંયા આવે, જો દાણા અહીં નીચે પડે, ત્યાંથી આ બોઇલર છે, આ બોઇલર દાણાને હીટ મારે ગરમ કરે, આ બોઇલર છે એમાં દાણા થઈ જોવા નીચે પડે, જો અહીં હમણાં દાણા પડે, આમાં હીટ લાગે દાણાને, પછી અહીંયાથી હીટ લાગે એટલે આમાં આવેલા જાય દાણા પડી, આમાં ગયા પછી આ ઘાણા છે, બધા ઘાણા છે 9 આમાં પીલાઈ ગયું, આ મોટા આગળ ફોડ પડે ને આમાંથી આ તેલ આવે ને આ તેલ અહીંથી ઓલા ફિલ્ટરમાં જાય, એમાંથી ઓલા ફિલ્ટરમાં જાય, 2 ફિલ્ટર આ તેલ ચોખ્ખું થઈ ફિલ્ટર થઈ અને બીજું આ ટાંકી પાછળ ટાંકી પ્રોટીન આ પાપડી ખોળ છે, આપણે જાડો આવે આ પાપડી પાપડી પ્રોટીન હોય, બટાટાના પ્રોટીન હોય, ચાલુ છે ઘાણા આ કોટ.
મૂર્તિ છે. એડોલ્ફ હિટલર, મધર ટેરેસા, સ્ટીફન હોકિંગ. કોઈ લેવું હોય તો ઘરે ફિટ થઈ ગયું. 1,35,000 નું હવે ખાલી. સ્ટીમ આવે શિયાળામાં આપણે ક્યારેક સ્ટીમ બાથ લેવો હોય તો આની અંદર લેવું. પણ આ બધા તમે જોયું આ બધી ચાહો જલાલી એને પેલા કેવડી મહેનત કરી છે તે આ મળ્યું બધું. અત્યારે જે હિચકતા હતા ને વાગતા હતા એમાં ફેર હોય. કોવિડમાં કે મંદિરમાં ભગવાનના ફોટા હતા ક્યાંય નહીં. એના ફોટા કેવા એને કઈક મળે, એને કઈક મેળવું છે એનું જ હતું. તમે બાજુમાં આડું થઈ ગયું સમજી લેજે. 2 વર્ષમાં વાંસનો એવડો વિકાસ. આ એક દિવસમાં 3 ફૂટ વધે. હા વધે, ચોમાસામાં વધે, ચોમાસામાં વધે. આનો ઘેરાવો બહુ મોટો થઈ જાય, ફેલાવો. અને હવે શું છે, ગવર્મેન્ટે છૂટ આપી છે, તમે પોતે ખેતી કરીને કાપી શકો. પહેલાં મનાઈ હતી, પહેલાં કાપવા ના દેતા ને તમે ખેતી ના કરી શકતા. જ્યાં ખોટા નીકળે ને આ બંબુ થાય મોટા. એકમાં કેટલા થાય? અરે અડી જાય, હા મામું અડી જાય. એક છે અમારે ભાઈબંધે વાવ્યા છે, એને 3જું વર્ષ છે, અડી ગયા. એ તો વહી ગયા લગભગ 25 ફૂટ ઉપર. પછી આ 1 વર્ષ વાવ્યો કેટલા વર્ષ પછી કાપવાની? આને 5 વર્ષ પછી કાપણી આવે, 5 વર્ષે કટિંગ આવે. પછી તો ત્યાં જ રાખે, એમાં ફૂટા જ રાખે. કટિંગ થાય એટલે ફૂટા જ રાખે. પહેલાં શું છે, જંગલ સિવાય નહોતા વાત, અને ક્યાંય પ્રાઇવેટ નહીં, અને તમને ક્યાંય કાપવાની મનાઈ હતી ગવર્મેન્ટ. હવે સરકારે છૂટ આપી, અને વધુ ઓક્સિજન આપતું હોય ને ઝાડવું તો આવડું આ વાંસ